હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગુજરાતી રસોઈની રંગતમાં। આજે આપણે બનાવીશું માર્કેટ કરતાં ખૂબ જ સસ્તો અને એકદમ ચોખ્ખો, બિલકુલ બજાર જેવો જ અમેરિકન ડ્રાય ફ્રૂટ શ્રીખંડ। તો ગરમીની શરૂઆત થઈ ગઈ છે અને શ્રીખંડ તો બધાને યાદ આવે, ખરું ને? શ્રીખંડ બનાવવા માટે દહીં કેવી રીતે જમાવવું અને દહીંનો મસ્કો કેવી રીતે બનાવવો તે બધી ટ્રિક્સ અને ટિપ્સ આ વિડીયોમાં જણાવીશ। તો આજે આપણે બજાર જેવો જ અમેરિકન ડ્રાય ફ્રૂટ શ્રીખંડ બનાવીશું। તો ચાલો રેસીપી શરૂ કરીએ। મલાઈદાર દહીં બનાવવા માટે એક મોટું વાસણ લઈશું। એમાં 2 ચમચી જેટલું પાણી ઉમેરીશું। મેં અહીંયા 2 લીટર જેટલું ફૂલ ફેટવાળું દૂધ લીધું છે। હવે આ દૂધને તેમાં ગેસ ઉપર ગરમ થવા દઈશું। દૂધ હંમેશા ફૂલ ફેટવાળું જ લેવાનું। જો દૂધ ફૂલ ફેટવાળું હશે તો 2 લીટર દૂધમાંથી કિલોથી 1.25 કિલો જેટલો આ શ્રીખંડ બનીને તૈયાર થશે। આ દૂધને મીડિયમ ગેસ ઉપર થોડું ગરમ થવા દઈશું। તો જુઓ, આપણે દૂધને આંગળીથી ટચ કરી શકીએ તેટલું જ દૂધ ગરમ કરવાનું છે, આને વધારે ઉકાળવાનું નથી। હવે દૂધ ગરમ થઈ ગયું છે, તો હવે આ દૂધમાંથી 2 ચમચા જેટલું ગરમ દૂધ એક વાટકીમાં લઈ લઉં છું અને બીજું દૂધ સાઈડ ઉપર રાખી દઉં છું। હવે મેં આ વાટકીમાં જે ગરમ દૂધ લીધું હતું એમાં 1 ચમચી જેટલું દહીં ઉમેરું છું। દહીં ઘાટું અને મલાઈવાળું હોય તેવું જ લેવાનું। હવે આ દહીં ગરમ દૂધમાં ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। જો મેળવણ સારું હશે તો દહીં એકદમ મલાઈદાર જ બનશે। આને ગરમ દૂધમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે। તો હવે આપણું આ મેળવણ બનીને તૈયાર થઈ ગયું છે। હવે આપણે એક આવો ડબ્બો લઈશું। એમાં આપણે જે મેળવણ બનાવીને રાખ્યું હતું તેમાંથી 1 થી 2 ચમચી જેટલું મેળવણ નીચે ડબ્બામાં ઉમેરી દઈશું અને હવે આપણે જે દૂધ ગરમ કરીને રાખ્યું હતું એને ઉપરથી આ રીતે ધાર કરીને ઉમેરી દઈશું। આ બધું દૂધ આમાં ઉમેરી દેવાનું। બાકીનું આપણે જે મેળવણ વધ્યું છે તે પણ આમાં બધું ઉમેરી દઈશું। 1 ચમચીની મદદથી છેક તળિયા સુધી દૂધ અને મેળવણ સારી રીતે મિક્સ કરી લઈશું। આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, જેથી દહીંના એક કણ દૂધમાં સરસ મિક્સ થઈ જાય। હવે આ ડબ્બાને ઢાંકીને ગરમ જગ્યાએ 4 કલાક સુધી મૂકી દઈશું, જેથી આપણું દહીં એકદમ સરસ જામી જાય। આને આપણે જ્યાં ગરમ જગ્યા હોય ત્યાં જ મૂકવાનું છે। અત્યારે ઉનાળામાં તો દહીં ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે। તો 4 કલાકમાં મારું દહીં સરસ જામી ગયું હતું। પછી મેં તેને 1 કલાક ફ્રીજમાં રહેવા દીધું હતું, જેથી કરીને દહીં સરસ સેટ થઈ જાય અને વધારે ખાટું પણ ન થાય। હવે 5 કલાક પછી હું તમને દહીં બતાવી દઉં। આપણું ખાટું અને મલાઈદાર દહીં તૈયાર છે। આ દહીંમાં પાણીનો બિલકુલ ભાગ નથી। તમે જોઈ શકો છો કે દહીં કેટલું સરસ બન્યું છે। જેમ બરફીને ચાકુથી કટ કરીએ એવું દહીં બનીને તૈયાર થયું છે। જુઓ, એકદમ બરફી જેવું દહીં તૈયાર થયું છે। હું તમને ચમચામાં લઈ અને ચપાતી કટ કરીને દેખાડી દઉં। તમે પણ આ રીતે દહીં જરૂરથી બનાવજો। હવે આ જે દહીં બનાવીને રાખ્યું હતું તેમાં આપણે દહીંનો મસ્કો બનાવી લઈશું। તો એક મોટું વાસણ નીચે રાખીશું, એના ઉપર કાણાવાળો વાટકો કે ચાળણી રાખીશું અને ઉપર આવું કોટનનું પાતળું કપડું રાખીશું। હવે જે આપણે દહીં બનાવીને રાખ્યું હતું એ બધું દહીં આ કપડા ઉપર ઉમેરી દઈશું। તો જુઓ, દહીં એકદમ સરસ પરફેક્ટ બન્યું છે। જેવું પનીર હોય ને એવું જ આપણું ખાટું અને મલાઈદાર દહીં બન્યું છે। જો દહીં એકદમ સરસ ખાટું હશે તો શ્રીખંડ પણ એકદમ સરસ અને વધારે બનશે। જો પાતળું દહીં હશે તો એમાંથી પાણીનો ભાગ વધારે નીકળી જશે, એટલે દહીંનો મસ્કો વધારે નહીં બને અને શ્રીખંડ પણ ઓછો બનશે। એટલે હંમેશા ફૂલ ફેટવાળું દૂધ લેવાનું, જેથી દહીં એકદમ સરસ બને। આમાંથી આપણે કિલોથી 1.25 કિલો જેટલો શ્રીખંડ બનીને તૈયાર થશે। હવે આ રીતે કોટનના કપડાને ભેગું કરી એકદમ સરસ રીતે પોટલી વાળી બાંધી લઈશું
અને આ રીતે ફ્રીજમાં મૂકી દઈશું, જેથી વધારાનું જે એક્સ્ટ્રા પાણી હશે તે બધું નીચે મોટા વાસણમાં અલગ થઈ જશે. હવે આના ઉપર એક વજનવાળી વસ્તુ મૂકી દઈશું. તો જુઓ, આ રીતે મેં એક વજનવાળી વસ્તુ મૂકી દીધી છે. હવે આ નીચેના વાસણ સહિત આપણે 3 થી 4 કલાક માટે ફ્રીજમાં મૂકી દઈશું, જેથી કરીને પાણીનો ભાગ હોય તે અલગ થઈ જાય અને દહીં જરા પણ ખાટું ન થાય. આને ફ્રીજમાં મૂકવાનું છે. હવે 3 થી 4 કલાક થઈ ગઈ છે. તો આપણો દહીંનો મસ્કો એકદમ સરસ થઈ ગયો છે. જે વધારાનું પાણી હતું તે નીચેના વાસણમાં આવી ગયું છે. હવે આપણો આ મસ્કો એક વાસણમાં કાઢી લઈશું. તો જુઓ, જે દહીંમાં વધારાનું પાણી હતું તે નીચે અલગ થઈ ગયું છે. આ પાણીને હવે આપણે સાઈડ ઉપર રાખી દઈશું. જુઓ, એક વાસણમાં દહીંનો મસ્કો લઈ લીધો છે. હવે એક આવું મોટું વાસણ લઈશું. એમાં આ રીતે જે ઘઉં કે ચોખા ચાળવાની ચાળણી આવે છે તે રાખી દઈશું અને આપણે આ દહીંના મસ્કાને આ ચાળણીમાં ઉમેરી દઈશું. અત્યારે અડધો ઉમેરું છું, બાકીનો પછી ઉમેરીશું. આની સાથે મેં અહીંયા 1 કપ જેટલી દળેલી સાકર લીધી છે. જો તમારે ખાંડ લેવી હોય તો ખાંડ પણ દળેલી લઈ શકો છો. અત્યારે અડધી સાકર આમાં ઉમેરું છું, અડધી પછી ઉમેરીશું. હવે આ રીતે આપણે શ્રીખંડ અને સાકરને બંને મિક્સ કરીને આ રીતે ચાળણીમાં ઘસતું જવાનું, એટલે આપણું શ્રીખંડ એકદમ સરસ સ્મૂથ બનશે. આ રીતે હાથેથી ઘસી લેવાનું. મીઠાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. મેં અહીંયા 1 કપ જેટલી દળેલી સાકર લીધી છે. સાકર અથવા ખાંડ તમે જે પણ લો તે હંમેશા દળેલી જ લેવાની, એટલે શ્રીખંડને વધારે ફેંટવો નહીં પડે. હવે જે બાકીનો મસ્કો હતો તે પણ આ બધો આમાં લઈ લઈશું. હવે જે બાકીની સાકર હતી તે પણ આમાં ઉમેરી દઈશું અને ચાળણીથી ઘસી લઈશું. આ પ્રોસેસ કરવાથી આપણો શ્રીખંડ એકદમ સરસ સ્મૂથ બનશે, એટલે આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. તો જુઓ, આ રીતે આપણો બધો શ્રીખંડ ચાળણીમાંથી સરસ ચડાઈ ગયો છે. હવે આ રીતે ચાળણીને થોડુંક થપથપાવીશું, એટલે બધો શ્રીખંડ નીચે વાસણમાં પડી જશે. તો હવે આપણે આમાં 2 ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. મિલ્ક પાવડર ઉમેરવાથી શ્રીખંડનો ટેસ્ટ બહુ સરસ આવશે. જો તમારી પાસે મિલ્ક પાવડર હોય તો જરૂરથી ઉમેરજો, અને મિલ્ક પાવડર ના હોય તો ઘરમાં રહેલી તાજા દૂધની મલાઈ તેને ફેંટીને પણ ઉમેરી શકો છો. તો આપણો પ્લેન શ્રીખંડ બનીને તૈયાર થઈ ગયો છે. તમે કોઈ પણ ફ્લેવરનો શ્રીખંડ બનાવો, પણ આટલી પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. હવે આ શ્રીખંડમાં તમે જે ફ્લેવરનો શ્રીખંડ બનાવવો હોય તે ફ્લેવરનો બનાવી શકો છો. હવે આપણે જે મિલ્ક પાવડર નાખ્યો હતો તે એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો તમે જુઓ, આ શ્રીખંડનું ટેક્સચર એકદમ મલાઈદાર અને ઘટ્ટ શ્રીખંડ બન્યો છે. તો હવે તમે બહાર બજારથી ક્યારેય ન લાવતા અને ઘરે જ બનાવજો. આ શ્રીખંડ બનાવવો ખૂબ જ સહેલો છે. હવે આપણે આમાં ડ્રાય ફ્રૂટ ઉમેરીશું. તો મેં અહીંયા થોડાક કાજુના ટુકડા લીધા છે, થોડાક બદામના ટુકડા લીધા છે અને મિક્સ કલરની તૂટી ફૂટી લીધી છે. તે બધું આમાં મિક્સ કરી દઈશું. ડ્રાય ફ્રૂટ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરવા હોય તો કરી શકો છો, પણ આજે આપણે અમેરિકન ડ્રાય ફ્રૂટ નટ્સ શ્રીખંડ બનાવવાનો છે, એટલે ડ્રાય ફ્રૂટ અને નટ્સ વધારે હશે તો જ શ્રીખંડ ખાવાની મજા આવશે. હવે આમાં થોડીક સૂકી દ્રાક્ષ ઉમેરી દઈશું. હવે આ બધું મિક્સ કરી લેવાનું છે, અને મેં અહીંયા મિક્સ કલરની જે સોફ્ટ જેલી આવે છે તે થોડીક ઉમેરું છું. હવે આ બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું. થોડાક આમાં એલચી પાવડર ઉમેરીશું, જેનાથી ટેસ્ટ એકદમ સરસ આવશે. તો જુઓ, કેટલો સરસ આપણો શ્રીખંડ બનીને તૈયાર થયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો. હવે ઉપરથી આપણે થોડાક ચોકો ચિપ્સ ઉમેરીશું. હવે આમાં થોડુંક વેનીલા એસેન્સ ઉમેરીશું. જો તમારી પાસે હોય તો જરૂરથી ઉમેરજો, તેની ફ્લેવર બહુ સરસ આવશે, અને ના હોય તો સ્કીપ કરી દેવાનું.
જુઓ એકદમ સરસ બાર બજાર જેવો જ બનીને તૈયાર થયો છે। હવે શ્રીખંડને એરટાઈટ ડબ્બામાં ભરી લઈશું। આ રીતે આપણે એક ડબ્બામાં ભરી લીધો છે અને આને તમે ફ્રીઝરમાં 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો અને નીચે ફ્રીજમાં અઠવાડિયા સુધી ખાઈ શકો છો। ઉપરથી આપણે મિક્સ કલરની તૂટી ફૂટી અને થોડાક ડ્રાય ફ્રૂટથી ગાર્નિશિંગ કરી લઈશું। તો તૈયાર છે બાર બજાર જેવો એકદમ ચોખ્ખો અને ઓછા ખર્ચમાં બનીને તૈયાર થઈ જાય તેવો અમેરિકન ડ્રાય ફ્રૂટ શ્રીખંડ। તો તમે પણ એકવાર ઘરે જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો। તમને મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો। હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં રહેલું બેલ આઇકન દબાવજો જેથી કરીને મારા નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે। તો ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી।